हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोडाना काठियावाड़ी स्वाद में। हूँ भावनाबेन राठोड आज तमारा माटे अथाणानो रसथाळ लईने आवी छुं। विविध प्रकारना अथाणा कोने ना भावे, तो अलग अलग प्रकारना अथाणा आपणे आ आखू वीक बनाववाना छीए। तो बधा विडियो पूरेपूरा जोजो अने विडियो पसंद आवे तो विडियोने लाइक, शेर अने सब्सक्राइब करी पासे रहेલું बेल प्रेस करो जेथी आवनारा नवा विडियो सौथी पहेला आपने मळे। आज आपणे बनावशुं काची केरीनो वघारिયું। અને હા ફ્રેન્ડ્સ, આપણા કાઠિયાવાડી સ્વાદમાં બનતા કોઈ પણ અથાણા જો તમારે ઘરે બેઠા ઓર્ડર કરવો હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ। વોટ્સએપ નંબર પર જઈ અને તમે ઓર્ડર કરી શકો છો। તો કોઈ પણ જાતના અથાણા તમારા ઘરે બેઠા તમને પહોંચી જશે। તો વઘારિયું બનાવવા માટે અહીંયા મેં 400 ગ્રામ જેટલી કેરી લીધેલી છે। અત્યારે મેં રાજાપુરી કેરી લીધી છે। તમારી પસંદગી મુજબની કોઈ પણ કેરીનું આ વઘારિયું બનાવી શકો છો। આ અથાણું એવું બને છે કે જો તમે પહેલી જ વખત બનાવતા હશો તો પણ પરફેક્ટ જ બનશે। અને વઘારિયું બનાવવા માટે થોડી પાકી એવી કેરી લેવાની છે। એકદમ કાચી હોય એવી કેરીનું વઘારિયું થોડું કડક થશે। તો તમે જોઈ શકો છો કે કેરી લીધી છે, કેરી એકદમ પોચી નથી પણ અંદરથી સહેજ પીળો કલર હોય એ રીતના આપણે કેરી લેવાની છે। તો કેરીનો આગળનો ભાગ આપણે કાપી લેશું અને છાલ ઉતારી લેશું। तो बने केरी उपरथी छाल उतारी लीधी छे। हवे केरीना टुकड़ा करी लेशुं। तो तमे जोई शको छो अंदरथी केरी सेज पीળી છે। आ રીતના પીળાશ પડતી કેરીનું આ વઘારિયું બહુ સરસ થાય છે। કેરી તમે લઈ આવો તો એક દિવસ રાખી અને પછી આપણે વઘારિયું બનાવવાનું છે। હવે આ કેરીના આપણે નાના નાના ટુકડા કરી લેવાના છે। તમારી પસંદગી મુજબ તમે ટુકડા કરી શકો છો। તો કેરીના આ રીતે એક સરખા ટુકડા કરી લીધા છે। હવે વઘારિયું બનાવશું। તો વઘારિયું બનાવવા માટે ગેસ ઉપર કડાઈમાં આપણે તેલ મૂકશું। અત્યારે 2 ટેબલસ્પૂન જેટલું તેલ મૂકશું। તેલ ગરમ થઈ ગયું છે। 1 ચમચી જીરું થોડું કકડી ગયું છે તો 2 સૂકા મરચાં આ રીતના ટુકડા કરીને નાખી દઈશું। અડધી ચમચી હિંગ નાખશું। હિંગ અને મરચાં સારી રીતે કકડી ગયા છે તો સમારી રાખેલી કેરી નાખી દઈશું। મિક્સ કરી લેશું। ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખીને જ આ પ્રોસેસ કરવાની છે। અત્યારની ફાસ્ટ લાઈફમાં લગભગ બહેનો નોકરી કે બિઝનેસ કરતી હોય છે અને એમની આગળ પૂરતો ટાઈમ નથી હોતો અથાણા બનાવવા માટે। તો આ રીતે જો તમે વઘારિયું બનાવશો તો 10થી 15 મિનિટમાં જ વઘારિયું તૈયાર થઈ જાય અને આખા વર્ષ સુધી સ્ટોર કરી શકશો અને સ્વાદ અને કલર પણ એવા ને એવા જળવાઈ રહેશે। તો ઓછા સમયમાં વધારે સ્વાદિષ્ટ અથાણું બનાવવું હોય તો આ બેસ્ટ ઓપ્શન છે। તો કેરી આ રીતે થોડી સાંતળી લેવાની છે। 2 થી 3 મિનિટ કેરીને તેલ સાથે સારી રીતે સાંતળી લીધા પછી આપણે ખાંડ ઉમેરશું। તો આપણે 400 ગ્રામ કેરી લીધેલી, અત્યારે 200 ગ્રામ જેટલી ખાંડ લીધેલી છે। આપણે ગોળ પણ ઉમેરવાનો છે। જો તમારે એકલી ખાંડમાં બનાવવું હોય તો તમે 300 થી 350 ગ્રામ જેટલી ખાંડ લઈ શકો છો। 400 ગ્રામ કેરીમાંથી ગોઠલા અને છોતલાનો ભાગ નીકળતા 300 થી 350 ગ્રામ જેટલી કેરી પાછળ બચે છે। તો ગેસની ફ્લેમ ધીમી રાખીને આપણે ખાંડને કેરી સાથે મિક્સ કરી લેશું। હવે થોડી વારમાં તમે જોઈ શકો છો કે ખાંડ એકદમ સરસ ઓગળવા માંડી છે। હવે 1 ચમચી જેટલું મીઠું નાખી દેશું। મીઠું નાખવાથી કેરી ઝડપથી સોફ્ટ થઈ જશે। મિક્સ કરી લેશું। આ બધી પ્રોસેસ ગેસની ફ્લેમ ધીમી રાખીને જ કરવાની છે। જો ફાસ્ટ ફ્લેમે તમે અથાણું બનાવશો તો ખાંડ તો ઓગળી જશે અને ખાંડ ઓગળી જશે અને ચાસણી એકદમ ઘાટી થઈ જશે પણ આપણી કેરી નહીં બફાય। એટલા ધીમા ગેસે આપણે આ રીતના સતત હલાવતા રહી અને ચાસણી કરવાની છે। હવે આપણી કેરી એકદમ સરસ ઓગળી ગઈ છે। કેરીમાં નાખેલી ખાંડ ઓગળી ગઈ છે અને ચાસણી તૈયાર થઈ ગઈ છે। તો ચાસણી ચેક કરી લેશું। તો તમે જોઈ શકો છો કે ચાસણીમાં એક તાર પડવા માંડ્યો છે। તો અત્યારે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને ગોળ નાખશું। તો અત્યારે હું 2 ચમચી જેટલો ગોળ નાખું છું।
ગોળ નાખવા ટાઈમે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. આપણે ગોળનો પાયો નથી લેવાનો, ગોળને આપણે ખાંડ સાથે ઓગાળવાનો જ છે. અત્યારે ગેસની ફ્લેમ બંધ જ છે અને ગોળ આપણે ચાસણી સાથે મિક્સ કરી લેશું. ગોળ આપણે ચાસણી સાથે મિક્સ કરી લીધો છે અને ગેસની ફ્લેમ પાછી ચાલુ કરેલી છે. હવે તમે જોઈ શકો છો કે ગોળ એકદમ સરસ ઓગળી ગયો છે અને ખાંડ પણ સરસ મિક્સ થઈ ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું. ગેસની ફ્લેમ બંધ કરી દીધા પછી આપણે લાલ મરચું પાવડર ઉમેરશું. લાલ મરચું પાવડરની જગ્યાએ તમે અથાણા મસાલો પણ ઉમેરી શકો છો. અથાણા મસાલાનો વિડીયો ઓલરેડી તમારી સાથે શેર કરી ચૂકી છું, લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. લાલ મરચું પાવડર આપણે મિક્સ કરી દઈશું. અત્યારે મોટી 2 ચમચી ભરી અને લાલ મરચું પાવડર લીધેલો છે. લાલ મરચું પાવડર ગેસની ફ્લેમ બંધ કર્યા પછી જ ઉમેરવાનો છે. તો તમે જોઈ શકો છો કે લાલ મરચું પાવડર મિક્સ કરતાં જ આપણા અથાણાનો કલર કેવો સરસ લાલ આવેલો છે. અત્યારે તમને અથાણામાં રસો વધારે દેખાઈ રહ્યો છે, પણ અથાણું ઠંડુ થતાં રસો એકદમ સરસ ઘટ થઈ જશે. તો થયું છે ને, એકદમ જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવું અથાણું. અને આ અથાણું માત્ર આપણે 15 થી 20 મિનિટમાં જ તૈયાર કરી શકીએ છીએ. તો અથાણાને ઠંડુ થવા દેશું, પછી સર્વ કરશું. એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે અને આપણો રસો પણ સરસ ઘટ થઈ ગયો છે. આ વઘારિયું એટલું સ્વાદિષ્ટ થાય છે કે તમે શાકની જગ્યાએ આ વઘારિયું રોટલી સાથે ખાઈ શકો છો. ઠંડુ થયેલું વઘારિયું આપણે કાચની બોટલમાં ભરી લેશું. ઘણી દીકરીઓને અથાણું બનાવવામાં ખૂબ જ પ્રોબ્લેમ થતો હોય છે, પણ આપણે અથાણા વીકમાં બધી ટિપ્સ સાથે અને બધા પૂરેપૂરા માપ સાથેના અથાણા બનાવશું. તો તૈયાર છે માત્ર 10 જ મિનિટમાં તૈયાર થતું વઘારિયું. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે આપને આ ઝટપટ તૈયાર થતા વઘારિયુંની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.